નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે છેલ્લા લેક્ચરમાં ભૌતિક વિજ્ઞાનની શાખાઓની વાત કરી, એટલે કે ભૌતિક જગત ચેપ્ટર ચાલુ કર્યું. બરાબર, હું તમને એ ચેપ્ટરનું ફરીથી તમને યાદ કરાવી દઉં કે આપણે છેલ્લે ભૌતિક વિજ્ઞાનની વ્યાખ્યા ભણ્યા હતા કે ભૌતિક વિજ્ઞાન એટલે શું. તો આપણે વાત થઈ હતી કે કુદરતને સમજવા માટેનું વિજ્ઞાન એટલે ભૌતિક વિજ્ઞાન. કુદરતને સમજવા માટેનું વિજ્ઞાન એટલે કયું વિજ્ઞાન થાય? ભૌતિક વિજ્ઞાન. ભૌતિક વિજ્ઞાનની ચાર શાખાઓની વાત કરી હતી આપણે. બરાબર, પહેલી શાખા હતી પ્રકાશશાસ્ત્ર, થર્મોડાયનેમિક્સ, યંત્રશાસ્ત્ર અને વિદ્યુત ચુંબક. બરાબર, એટલે કે ઇલેક્ટ્રોમેગ્નેટ. હવે આજે આગળ ભણતા પહેલા હું તમને એક વાત કહું કે જે છેલ્લા લેક્ચરમાં મેં તમને પ્રશ્ન પૂછેલો હતો કે ધ્વનિ કઈ રીતે આપણને સંભળાય છે. બરાબર, ઘણા વિદ્યાર્થીઓના આન્સર મોકલા છે. વિદ્યાર્થીઓના આન્સર મોટેભાગે સાચા હતા. બરાબર, ધ્વનિ આપણને કઈ રીતે સંભળાય છે એની વાત કરીએ તો આપણા હોઠની નજીક રહેલા હવાના જે કણો છે એ હવાના કણો જ્યારે આપણે વિક્ષોભ ઉત્પન્ન કરીએ એટલે કે અહીંથી હવા બહાર નીકળશે એટલે આપણા હોઠના કણોની આજુબાજુના દોલનો થશે. બરાબર, આ હવાના કણો છે એ ગતિ કરીને તમારા કાન સુધી પહોંચતા નથી. ફરીથી કહું કે અહીંયા જે હોઠની નજીક હવાના કણો છે એ ગતિ કરીને તમારા કાન સુધી આવતા નથી. થાય છે શું કે હોઠની નજીકના જે આ હવાના કણો છે એ હવાના કણોમાં વિક્ષોભ ઉત્પન્ન થાય. વિક્ષોભ ઉત્પન્ન થાય એટલે કે આ રીતે આમ થાય. બરાબર, એ પોતાના મધ્યમાં સ્થાનની આજુબાજુ દોલનો કરે. શું કરે? દોલન. આ દોલનો જે ઊર્જા મળી, દોલન ઊર્જા મળી કહેવાય. એ ઊર્જાની બાજુના કણને વાત કરે કે હાલો મારી પાસે ઊર્જા આવી, તમારે દોલનો કરવા છે કે થોડાક આપો. એટલે બધી જ ઊર્જા આપે નહીં, એ ઊર્જા બાજુવાળાના કણને આપે. બાજુવાળો કણ છે એ શું કરે? દોલન કરે. પણ એ દોલન ઓલાથી કેવું હોય? ઓછું હોય. એટલે કે ઓલાના કંપ વિસ્તારથી, ઓલાના વિસ્તારથી કેવું હોય? ઓછું. ધારો કે પેલો પણ આટલા ઊંચા દોલન કરે, બીજો પણ એનાથી થોડા ઓછા દોલન કરે. આમ જેમ જેમ માધ્યમમાં આગળ દોલનો પ્રસરતા જશે એમ એમ કંપ વિસ્તાર શું થશે? ઘટતો થશે. તમારા કાનની આજુબાજુ પણ હવા રહેલી હોય છે. બરાબર, એ હવા ના જે કણો છે દોલનો પહોંચશે એટલે કે તરંગ સ્વરૂપે તમારા કાન સુધી ધ્વનિ પહોંચે છે. બરાબર, મેં તમને કીધું એમ કે પેલા પણ પાસે મેક્સિમમ ઊર્જા છે, મહત્તમ કંપ વિસ્તાર સાથે દોલન કરશે. આપણને ખબર છે કે ખૂબ જ લાંબો ક્લાસ હોય તો હું અહીંથી આટલું જોરથી બોલું છું એટલી તીવ્રતા છેલ્લે સુધી સંભળાતી નથી. બરાબર, અને એટલા માટે આપણે માઇકનો ઉપયોગ કરીએ છીએ. કારણ કે અવાજની તીવ્રતા છે આગળ જેવો વિસ્તાર વધતો જાય એનો ઘટતી જાય છે, ફેલાતી જાય છે. ઓકે, તો આ વાત કરી આપણે ધ્વનિ કે ધ્વનિ સ્વરૂપે ધ્વનિ છે એ કઈ રીતે સંભળાય તો કે તરંગ સ્વરૂપે સંભળાય છે. આમાં બે પ્રકારના તરંગો હોય, સંગત અને લંગત, પણ એને અત્યારે હું તમને માહિતી આપતો નથી. બરાબર, કારણ કે એના વિશે આપણે વિગતવાર આગળ ભણવાનું છે. મેં તમને કીધું હતું કે નેક્સ્ટ લેક્ચરમાં આપણે પદાર્થ બનાવશું. નેક્સ્ટ લેક્ચરમાં શું બનાવશું? આપણે પદાર્થ એટલે કે માણસ કઈ રીતે બને, લાકડું કઈ રીતે બને, કોઈ પણ સજીવ કે નિર્જીવ વસ્તુ છે કઈ રીતે બને છે તેની વાત આપણે કરીએ. તો વિશ્વ, હવે શબ્દ આવ્યો વિશ્વ. વિશ્વ એટલે શું? પહેલી વસ્તુ વિશ્વ એટલે શું? હવે તમારા મગજમાં એવું થતું હશે કે વિશ્વ એટલે દુનિયા. વિશ્વ એટલે શું થાય? દુનિયા. દુનિયા એટલે તો કે ઇન્ડિયા, અમેરિકા, જાપાન, ફ્રાન્સ, રશિયા, ચીના બધા દેશો પૃથ્વી પર જેટલું આવેલું છે એને વિશ્વ કહેવાય. પણ હકીકત એવી નથી. વિશ્વ એટલે તો કે વિશ્વમાં પૃથ્વીનો સમાવેશ થાય, ચંદ્રનો સમાવેશ થાય,
સૂર્યનો સમાવેશ થાય, ગ્રહનો સમાવેશ થાય, ઉપગ્રહોનો સમાવેશ થાય. ટૂંકમાં કહું તો આકાશગંગા ગેલેક્સીઓ, જેટલી ગેલેક્સીઓ આવેલી, જેટલી આકાશગંગા આવેલી હોય એ બધાયનો સમાવેશ થાય. ટૂંકમાં કહીએ તો બધું એને શું કહેવામાં આવે છે? વિશ્વ. હવે ભૌતિક વિજ્ઞાન અનુસાર વિશ્વ છે દ્રવ્ય અને વિકિરણનું બનેલું છે. નાનામાં નાનો પાયાનો એકમ એટલે શું થાય? દ્રવ્ય અને વિકિરણ. તો વિશ્વ શેનું બનેલું છે? પહેલું જ પોઈન્ટ લખીએ કે વિશ્વ દ્રવ્ય અને વિકિરણનું બનેલું છે. વિશ્વ છે શેનું બનેલું છે? દ્રવ્ય અને વિકિરણનું બનેલું છે. બરાબર? એનાથી આપણે આગળ વધીએ એટલે કે નાનામાં નાનો એકમ છે દ્રવ્ય અને શું છે? વિકિરણ. દ્રવ્ય અને વિકિરણથી આગળ વધીએ તો પ્રાથમિક કણો, સૂક્ષ્માતિ સૂક્ષ્મ, અતિ સૂક્ષ્મ જે કણો છે એને પ્રાથમિક કણો કહેવામાં આવે છે. આવા પ્રાથમિક કણો ક્યાં ક્યાં છે? તો પ્રાથમિક કણોના નામ તમે જે સાંભળ્યા છે એ સિવાયના ઘણા છે. દાખલા તરીકે ઇલેક્ટ્રોન, પ્રોટોન, ન્યુટ્રોન, ગુલોન, મેસોન, ક્વાર્ક, આ દરેક છે પ્રાથમિક કણો છે. ફરીથી કહી દઉં કે નાનામાં નાના જે કણો છે, ખૂબ જ સૂક્ષ્મ કણો છે, એવા કણોને શું કહેવામાં આવે છે? પ્રાથમિક કણો. તો પ્રાથમિક કણો ક્યાં ક્યાં છે? તો કે પ્રાથમિક કણો આપણે જોવા જઈએ તો પેલું જે આવતું હોય લખીએ ઇલેક્ટ્રોન, પ્રોટોન, ન્યુટ્રોન, ગુલોન, મેસોન, ક્વાર્ક વગેરે છે. કેવા કણો છે? પ્રાથમિક કણો છે. બરાબર? હવે જોજો તમે એ પણ ભણી ગયા ન્યુક્લિયસ. બરાબર? પ્રોટોન અને ન્યુટ્રોન ભેગા મળીને શેની રચના કરે છે? ન્યુક્લિયસની રચના કરે છે. પ્રોટોન અને ન્યુટ્રોન ભેગા મળીને ન્યુક્લિયસની રચના કરે છે. પ્રોટોન અને ન્યુટ્રોન ભેગા મળી ન્યુક્લિયસની રચના કરે છે. એટલે કે અહીંયા ધનવિજભારિત પ્રોટોન અને વિદ્યુતની દ્રષ્ટિએ તટસ્થ એવો ન્યુટ્રોન ભેગા મળીને શેની રચના કરી? ન્યુક્લિયસની રચના કરી. બરાબર? એ પણ તમને ખબર છે કે ઋણ વીજભારિત ઇલેક્ટ્રોન છે ન્યુક્લિયસની આજુબાજુ નિયત કક્ષામાં, નિયત સંખ્યામાં પરિભ્રમણ કરે છે. તમે કક્ષાઓનું નામ સાંભળ્યું હશે. પેલી કક્ષામાં 2, 2, 6, 2, 8, બરાબર? 2, 8, 18 એવું સાંભળેલું છે. તો જુદી જુદી કક્ષામાં ઇલેક્ટ્રોનની સંખ્યા જુદી જુદી. બરાબર? એટલે કે ઋણ વિદ્યુતભારિત ઇલેક્ટ્રોન છે ન્યુક્લિયસની આજુબાજુ ગ્રહોની જેમ ગ્રહો સૂર્યની આજુબાજુ પરિભ્રમણ કરે છે એવી જ રીતે ઇલેક્ટ્રોન પણ છે એ ન્યુક્લિયસની આજુબાજુ પરિભ્રમણ કરે છે. તો આપણે એવું પોઈન્ટ લખીએ કે ઋણ વીજભારિત ઇલેક્ટ્રોન છે ન્યુક્લિયસની આજુબાજુ પરિભ્રમણ કરે છે. ઋણ વીજભારિત ઇલેક્ટ્રોન ન્યુક્લિયસની આજુબાજુ પરિભ્રમણ કરે છે. એટલે કે આ રીતે એક જ દર્શાવું. બરાબર? એક ઇલેક્ટ્રોન છે આ ન્યુક્લિયસની આજુબાજુ શું કરે છે? પરિભ્રમણ કરે છે. હવે ન્યુક્લિયસની આજુબાજુ પરિભ્રમણ કરતો ઇલેક્ટ્રોન છે એ આપમેળે ઊર્જાનો શું કરે છે? ઉત્સર્જન કરે છે. બરાબર? અને ન્યુક્લિયસ અને આ જે કક્ષાઓ એટલે કે ઋણ વીજભારિત ઇલેક્ટ્રોન છે ભેગા મળે અને પરમાણુની રચના કરે. શેની રચના કરે? આ હું બની ગયો પરમાણુ. હું બની ગયો પરમાણુ. બરાબર? આમ પરમાણુની રચના થઈ ગઈ. જો આપણે શરૂઆત ક્યાંથી થઈ? દ્રવ્ય અને વિકિરણ. વિશ્વ દ્રવ્ય અને વિકિરણનું બનેલું છે. બરાબર? સૌથી નાનામાં નાનો કણ કયો? તો કે પ્રાથમિક કણો છે.
વીજભારિત ઇલેક્ટ્રોન છે એની આજુબાજુ શું કરે છે? પરિભ્રમણ કરે છે. અને આ આખું તંત્ર ભેગું મળી શેની રચના થાય? પરમાણુ. હવે તમે જાણો છો કે પરમાણુ ભેગા મળીને શેની રચના કરે? અણુની રચના કરે. પરમાણુ ભેગા ઇલેક્ટ્રોનની રચના કરે છે. સોરી, અણુની રચના કરે છે. આવા અસંખ્ય પરમાણુ ભેગા મળીને શેની રચના કરે છે? અણુની રચના કરે છે. અને અણુની વ્યવસ્થિત ગોઠવણ થઈ પદાર્થ બને છે. અણુની વ્યવસ્થિત ગોઠવણ થઈ શેની રચના થાય છે? પદાર્થ. અણુ યોગ્ય ગોઠવણ થઈ પદાર્થની રચના થાય છે. ઓકે, આમ આપણે સૌથી સૂક્ષ્મ નાનામાં નાના એકમથી શરૂઆત કરી હતી. દ્રવ્ય અને વિજ્ઞાન ત્યાં પહોંચી ગયા આપણે પદાર્થ. બરાબર. તમે એ પણ સાંભળ્યો હશે પદાર્થના 3 પ્રકાર છે: ઘન, પ્રવાહી અને વાયુ. એટલે કે પદાર્થની 3 અવસ્થા હોય: ઘન, પ્રવાહી અને વાયુ. આ ઉપરાંત દ્રવ્યની 4થી અવસ્થા પ્લાઝમા. કદાચ તમે કે નામ આપ્યું. પ્લાઝમા છે અખૂટ ઊર્જાનો સ્ત્રોતની આશા જન્મે ખૂબ જ ઊંચા તાપમાને. અને કેમેસ્ટ્રીમાં ભૌતિક વિજ્ઞાનમાં 5મી શાખા આવતી નથી, એટલે કે 5મું સ્વરૂપ નથી, પણ કેમેસ્ટ્રીમાં આવશે. બોઝ-આઇન્સ્ટાઇન કન્ડેન્સેશન અતિ નીચા તાપમાને જે અવસ્થા પ્લાઝમા અતિ ઊંચા તાપમાને અને બોઝ-આઇન્સ્ટાઇન કન્ડેન્સેશન છે અતિ નીચા તાપમાને. ઓકે, તો આમ પદાર્થના 3 સ્વરૂપ: ઘન, પ્રવાહી અને કેવું? વાયુ. બરાબર. આમાં તમે દરેક વિદ્યાર્થીઓ જાણતા હશો કે વાયુમાં જે અણુઓ એકબીજાથી ખૂબ જ દૂર હોય છે. બરાબર. એટલે કે જો વાયુની અણુઓની ગોઠવણી એવી રીતે થાય કે જેથી કરીને 2 અણુ વચ્ચે અંતર ખૂબ જ વધારે તો કયું સ્વરૂપ પ્રાપ્ત કરે? વાયુ. એનાથી અણુ વચ્ચેનું અંતર જો ઓછું હોય તો કયું સ્વરૂપ પ્રાપ્ત થશે? પ્રવાહ. અને ખૂબ જ અણુઓ એકબીજાની નજીક ગોઠવાયેલા હોય તો કયું સ્વરૂપ હોય છે? ઘન. આમ પદાર્થ 3 પ્રકારના: ઘન, પ્રવાહી અને વાયુ. આપણે છીએ તો કે ઘન પદાર્થમાં આવીએ છીએ. લાકડું ઘન પદાર્થમાં આવે, લોખંડ ઘન પદાર્થમાં આવે. પણ લોખંડ જો પીગાળેલી અવસ્થા હોય તો એમાં અણુઓ વચ્ચેનું અંતર વધારે. ઘનમાં અણુ વચ્ચેનું અંતર કેવું હોય છે? નજીક. બરાબર. વાયુમાં અણુઓ વચ્ચેનું અંતર ખૂબ જ વધારે હોય છે. ઓકે, આમ આપણે વાત કરીએ વિશ્વની કે વિશ્વ શેનું બનેલું? તો કે દ્રવ્ય અને વિકિરણ. બરાબર. પ્રાથમિક કણો ક્યાં? તો કે ઇલેક્ટ્રોન, પ્રોટોન, ન્યુટ્રોન, ગુલોન, મેસોન, ક્વાર્ક. આ બધા શોર્ટ ક્વેશ્ચન, નાના પ્રશ્નો. બરાબર. ન્યુક્લિયસ શેનું બનેલું હોય? તો કે પ્રોટોન અને ન્યુટ્રોનનું બનેલું હોય. ન્યુક્લિયસની આજુબાજુ કોણ પરિભ્રમણ કરે? તો કે ઋણ વીજભારિત ઇલેક્ટ્રોન પરિભ્રમણ કરતા હોય છે. બરાબર. પદાર્થ શેનો બનેલો હોય? તો કે અણુ શેનો બનેલો હોય? તો કે પરમાણુ. અહીંથી ઊંધું આવ્યું હોય કે પદાર્થ શેનો બનેલો? તો કે અણુ શેનો બનેલો? તો કે પરમાણુ શેનો બનેલો? તો કે ન્યુક્લિયસ અને ઋણ વીજભારિત ઇલેક્ટ્રોનની વ્યવસ્થિત ગોઠવણ. બરાબર. ન્યુક્લિયસ શેનો બનેલો? તો કે પ્રોટોન અને ન્યુટ્રોન. પ્રોટોન અને ન્યુટ્રોન શું છે? તો કે પ્રાથમિક કણો છે. રેડી? તો આ વાત છે આપણે પદાર્થની. ઓકે, આગળના લેક્ચરમાં
હવે આપણે કંઈક નવું શીખશું. આ અતિ સૂક્ષ્મ કણોની વાત કરી. આગળના લેક્ચરમાં આપણે ખૂબ જ મોટા કણોની વાત કરશું. એટલે કે ભૌતિક વિજ્ઞાન અહીંયા પૂરું થઈ જતું નથી. સૂક્ષ્મથી લઈને અનંત સુધી વિસ્તરેલું છે. હજી આપણે પદાર્થ બનાવ્યો છે. આ પદાર્થ બની ગયો તો આ પદાર્થની જુદી જુદી અવસ્થા ઘન, પ્રવાહી અને વાયુ. બરાબર. હવે પદાર્થ પર જો આપણે બળ લગાડીએ તો એ ગતિ કરે તો યંત્રશાસ્ત્ર આવી જાય. બરાબર. ગરમ કરીએ તો ઊર્જા આવે તો થર્મોડાયનેમિક્સ આવી જાય. જો એ પદાર્થ પ્રકાશની આપલે થતી હોય, પરાવર્તન વક્રીભવન થતું હોય, પ્રકાશશાસ્ત્ર આવી જાય. બરાબર. જો પદાર્થમાંથી વિદ્યુતનું વહન થતું હોય તો વિદ્યુત આવી જાય. જો આકર્ષિત અને અપાકર્ષિત થતું હોય તો ચુંબકત્વ આવી જાય. આમ પદાર્થની ઉપરથી આપણે જુદો જુદો અભ્યાસ કરવાનો હોય છે. બીજી વસ્તુ કે હવે લાસ્ટ લેક્ચરમાં તમને કહેતા ભૂલી ગયો કે જો હું કોઈ હોમવર્ક લખેલું અહીંયા હોય ને તો છેવટે અહીંયા મેં બોર્ડ ઉપર જે લખેલું છે એ હોમવર્ક એકવાર કરીને તમારે મોકલાવવાનું છે. ઓકે, થેન્ક યુ.